नमस्कार जामनगरनी नंबर वन न्यूज चैनल जीटीपीएल जामनगर न्यूज में आप सब दर्शकों हार्दिक स्वागत है। हवे जोईए आजना मुख्य समाचार। राम मंदिर नु उद्घाटन जान्युआरी में वडाप्रधान ने तारीख मोकलता ट्रस्टीओ। भारतीय शेयर बजार में आज बुधवार सेंसेक्स में जोवा मळतो 676 पॉइंट नो घटाड़ो। दबाण हटाओ ऑपरेशन करवा गयेल एस्टेट अधिकारी और कांग्रेस कोर्पोरेटर वच्चे थती उग्र बोलाचाली। जामनगर महालक्ष्मी विस्तार में बे रहेणाक मकान में चोरी की घटनाओं बनता रहेवासीओ चिंतित। कालावड़ी प्रोफेशनल जुगार क्लब में 21 जुगारीओ ने रूपया 33.79 लाख मुद्दामाल साथ झड़पी लेती जामनगर क्राइम ब्रांच। हवे जोईए समाचार विगतवार। अयोध्या में बनी रहे राम मंदिर उद्घाटन की तारीख फाइनल थी गई है। श्री राम जन्मभूमि तीर्थ क्षेत्र ट्रस्ट आंतरराष्ट्रीय खजांची स्वामी गोविंद गिरीए कहूं कि राम मंदिर उद्घाटन चौक्सपणे जान्युआरी 2024 तीजा सप्ताह में थे। ज्योतिषाचार्य ज्ञाव्या अनुसार राम मंदिर उद्घाटन तारीख 21-23 जान्युआरी वच्चे पसंद कर मुहूर्तनी तारीखों वडाप्रधान नरेन्द्र भाई मोदी ने मोकली दी है। स्वामी गोविंद गिरीए मंगलवार कंखल में शंकराचार्य जगदगुरु स्वामी राजराजे स्वर आश्रम महाराज साथे नी मुलाकात दरमियान कह्यू के वडाप्रधान राम मंदिर ना उद्घाटन नी तारीख पसंद करशे जेते उद्घाटन समय वडाप्रधान नी हाजरी सुनिश्चित करी शकाय। आ साथे उद्घाटन में तमाम संप्रदाय ना संतो मुनियों ने उपस्थित रहेवा अनुरोध करवामां आवशे। मंदिर नुं निर्माण कार्य सारी गतिए चली रह्युं छे। भारतीय शेर बजार आज बुधवार लाल निशान पर बंद थयुं छे। सेंसेक्स 676 पॉइंटना घटाड़ा साथ 65782 आंकड़े बंद थयो हतो। निफ्टी 207 पॉइंटना घटाड़ा साथ 19526 आंकड़े बंद थई हती। नबड़ा वैश्विक संकेतों वच्चे भारतीय शेरबजार में आज मोटो घटाड़ो जोवा मळ्यो हतो। बुधवार सवारे बीएसई सेंसेक्स अने निफ्टी बन्ने इंडेक्स घटाड़ा साथे खुल्या हता। जेम जेम कारोबार आगळ वधतो गयो तेम तेम सेंसेक्स 700 पॉइंट तूट्यो। मिड अने स्मोल केप शेरोमां પણ ઘટાડો જોવા મળ્યો હતો। હવે લઈશું નાનકડો વિરામ। વિરામ બાદ જોશું ડિમોલેશન ઓપરેશન ચોરીની બે ઘટનાઓ અને કાલાવડમાં જુગારની પ્રોફેશનલ ક્લબ। જોતા રહેશું જામનગરની નંબર વન ન્યૂઝ ચેનલ જીટીબીએલ જામનગર ન્યૂઝ। જામનગર મહાનગરપાલિકા મિલકત વેરા શાખા દ્વારા સને 2023-24 વર્ષમાં એડવાન્સ ટેક્સ ભરનાર મિલકત ધારકો માટે ભવ્ય રિબેટ યોજના। આ રિબેટ યોજનાનો લાભ 10 જુલાઈ 2023 થી 23 ઓગસ્ટ 2023 સુધી લઈ શકાશે। આ યોજનામાં સામાન્ય કરદાતાઓને 10% રિબેટ, સિનિયર સિટીઝન, શારીરિક ખોટ ખાંપણવાળા, બીપીએલ કાર્ડ ધારક અને વિધવા કરદાતાઓને 15% રિબેટ, માજી સૈનિકોને, સ્વાતંત્ર્ય સેનાનીઓ અને શહીદોની વિધવાઓને 25% રિબેટ, આ ઉપરાંત કન્યા છાત્રાલયો, અનાથાશ્રમ, વૃદ્ધાશ્રમ, અપંગાશ્રમ, અંધાશ્રમને 25% રિબેટ, સતત 3 વર્ષ સુધી એડવાન્સ ટેક્સ ભરનારને 2% વધુ રિબેટનો લાભ આપવામાં આવશે। ઓનલાઈન ભરપાઈ કરનાર કરદાતાને 2% ડિસ્કાઉન્ટ વધુમાં વધુ 250 સુધી આપવામાં આવશે। આ યોજનાનો લાભ જૂની કોઈ પણ પ્રકારની રકમ બાકી ન હોય તેવા મિલકત ધારકોને મળવાપાત્ર છે। આ રિબેટ યોજનામાં જનરલ ટેક્સ, કન્ઝર્વન્સી એન્ડ સુરેજ ટેક્સ, વોટર ચાર્જ, સોલિડ વેસ્ટ કલેક્શન ચાર્જ, ફાયર ચાર્જીસ, એન્વાયરમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ ગ્રીનરી ચાર્જ તથા સ્ટ્રીટ લાઇટ યુસેજ ચાર્જનો સમાવેશ કરવામાં આવેલ છે। આ ઉપરાંત ગ્રીનરી એનર્જીમાં પ્રોત્સાહન રૂપે સને 2023-24 આ વર્ષ અગાઉ જે રહેણાંક મકાનોમાં સોલાર અને સોલાર રૂફટોપ એનર્જી સિસ્ટમ વ્યક્તિગત ધોરણે ઇન્સ્ટોલ કરેલ હોય તેવા મિલકત ધારકોને આધારો રજૂ કરીએથી એક વખત હાઉસ ટેક્સના ધોરણે 5% ટેક્સમાં રિબેટનો લાભ આપવામાં આવશે। હાઉસ ટેક્સ અને વોટર ચાર્જની રકમ ભરવા માટે અહીં આપેલી જગ્યાઓ ઉપર સ્વીકારવામાં આવે છે। મહાનગરપાલિકા મુખ્ય કેશ કલેક્શન વિભાગ, ત્રણેય સિટી સિવિક સેન્ટરો જેમાં શરૂ સેક્શન, રણજીતનગર તથા ગુલાબનગરનો સમાવેશ થાય છે, જામનગર શહેરમાં આવેલી એચડીએફસી બેંક, નવાનગર કોઓપરેટિવ બેંક, આઈડીબીઆઈ બેંક તથા કોટક મહિન્દ્રા બેંકની તમામ શાખાઓ, મોબાઈલ ટેક્સ કલેક્શન વેન, મહાનગરપાલિકાની વેબસાઇટ www.mcjamnagar.com દ્વારા પણ સ્વીકારવામાં આવશે। જાહેર જનતાને આ રિબેટનો લાભ લેવા મહાનગરપાલિકા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે। આ રિબેટ યોજનાની છેલ્લી તારીખ 23 ઓગસ્ટ 2023 નોંધી લેશો। જી હા,
जामनगर महानगरपालिका मिलकत वेरा शाखा द्वारा भव्य रिबेट योजना। जामनगर ना पटेल कॉलोनी मा 234 BHK ना लग्जूरियस फ्लैट तथा रोड टच शॉप नो भव्य प्रोजेक्ट ऑर्चिड एवेन्यू साइट पटेल कॉलोनी 4 रोड नंबर 4 आनंद बाग नी बाजुमा जामनगर। आ प्रोजेक्ट नो सैम्पल हाउस तैयार छे। जोवा माटे आजे ज पधारो। 80% लोन नी सुविधा तो खरीज। 4 फ्लोर धरावता प्रोजेक्ट मा फ्लेट नी साथे रोड टच शॉप। आ प्रोजेक्ट नू एक नजरे गमी जाय तेवुं आकर्षक एलिवेशन। आ प्रोजेक्ट मा कॉमन सुविधाओ जेवी के इंडोर जिम, चिल्ड्रन प्ले एरिया, ओपन थिएटर, इंडोर गेम्स, लाइब्रेरी, सीनियर सिटीजन एरिया, ओपन गार्डन, योगा एंड मेडिटेशन एरिया। आ उपरांत 24 कलाक पानी नी सुविधा साथे अंडरग्राउंड तथा ओवरहेड टैंक तथा पानी ना बोर नी सुविधा अने GMC ना मीठा पानी नी पण सुविधा तो खरीज। सेलर ग्राउंड फ्लोर तथा दरेक फ्लोर CCTV कैमरा थी सज्ज। आधुनिक ऑटोडोर लिफ्ट तथा लिफ्ट मा कैमरा नी सुविधा। दरेक फ्लेट मा इंटरकॉम कनेक्शन। सेलर अने ग्राउंड फ्लोर मा विशाल पार्किंग सुविधा। लिफ्ट अने कॉमन एरिया माटे इन्वर्टर बेकअप नी सुविधा। दरेक फ्लेट मा आकर्षक मेन डोर तथा सेफ्टी डोर। सेलर ग्राउंड फ्लोर तथा टेरेस मा फायर सेफ्टी नी सुविधा। आ प्रोजेक्ट मा आजना जमानानी साथे तमाम प्रकारनी आधुनिक सुविधाओ उपलब्ध करावामा आवी छे। वधु विगत तथा बुकिंग माटे संपर्क मोबाइल 8306699999। जी हाँ, ऑर्चिड एवेन्यू। ई स्कूटर खरीदवा माटे हवे 1,00,000 થી 1,50,000 खर्चवानी जरूर नथी। कारण के समग्र भारत मा ई स्कूटर मा नंबर 1 नू स्थान मेळवी चुकेल ख्यातनाम कंपनी ग्रीन पावर हवे जामनगर मा ग्रीन पावर न्यू जनरेशन ई स्कूटर नी रेंज मात्र ₹55,000 થી शुरू। ग्रीन पावर ई स्कूटर नी डीलरशिप युनाइटेड एजेंसी ना नाम थी जामनगर मा शुरू थई चुकी छे। ग्रीन पावर ना ई स्कूटर 4 मॉडल मा उपलब्ध। विविध रंगोनी विशाल श्रेणी तो खरीज। एक वक्त फुल बैटरी चार्जिंग मा मात्र 1.50 यूनिट ना वपराश मा 70 થી 80 કિલોમીટર नी एवरेज। बैटरी 60 અને 72 વોલ્ટ मा उपलब्ध। रिमोट थी ऑपरेशन, रिवर्स गियर, फ्रंट डिस्क ब्रेक, मोबाइल चार्जिंग, DRL लाइट अने वॉटरप्रूफ मोटर नी फेसिलिटी। आ ई स्कूटर मा RTO पासिंग करावानी तेमज ड्राइविंग लाइसेंस नी पण जरूर नथी। तमाम प्रकारनी आधुनिक टेक्नोलॉजी धरावता ग्रीन पावर ई स्कूटर खूब ज मजबूत अने पेट्रोल नी सरखामणीए 90% जेवी जंगी बचत। आजे ज ग्रीन पावर ई स्कूटर नी टेस्ट ड्राइव लेवा माटे पधारो। युनाइटेड एजेंसी खीरा कॉम्प्लेक्स ग्राउंड फ्लोर खोड़ियार कॉलोनी महर समाज नी बाजुमा जामनगर। फोन नंबर 266-41-81 मोबाइल 98-245-46-160 अने 98-248-93-352। जी हाँ, युनाइटेड एजेंसी। जामनगरनी ख्यात नाम SVET कॉलेज मा एडमिशन ओपन। BSc, LLB, MCOM, BBA, BCA, BCOM, इंग्लिश एंड गुजराती मीडियम। जी हाँ, बिल्कुल लिमिटेड सीट छे। तो रूबरू संपर्क वधु विगत माटे चौक्कस करो। SVET कॉमर्स एंड BBA कॉलेज, शरू सेक्शन रोड, जामनगर। जी हां, शिक्षण जगत नु एक अदकेरू नाम SVET कॉमर्स एंड BBA कॉलेज। मोबाइल 94-083-31-960 अने 94-093-19-366।
વિરામ બાદ આપ સર્વે દર્શકોનું ફરી સ્વાગત છે. હવે જોઈએ સમાચાર વિગતવાર. જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા આજે બુધવારે સવારે કાલાવાડ નાકા બહાર મટન માર્કેટ સુધીના વિસ્તારમાં દબાણ હટાવવા માટેનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ આ ઓપરેશન નિષ્ફળ નીવડ્યું હતું. એસ્ટેટ શાખા પોલીસ પ્રોટેક્શન સાથે દબાણ હટાવવા પહોંચી હતી, આમ છતાં એસ્ટેટ શાખા આ વિસ્તારમાં દબાણ હટાવી શકી ન હતી. આ વિસ્તારના કોર્પોરેટર જૈનબેન ખફી તથા અસલમ ખિલજીએ દબાણકારો વતી એસ્ટેટ શાખા સમક્ષ વિરોધ નોંધાવ્યો હતો, જેને કારણે એકાદ બે તોડીને એસ્ટેટ શાખા આ વિસ્તારમાંથી દબાણો હટાવ્યા વિના પરત ફરી ગઈ હતી. આ દબાણ હટાવ ઓપરેશન સમયે પોલીસ કર્મચારીઓની હાજરીમાં કોર્પોરેટર અસલમ ખિલજીએ એસ્ટેટ અધિકારી એનઆર દીક્ષિતને સૌની હાજરીમાં જણાવ્યું હતું કે દબાણ હટાવ ઓપરેશન નિયમ મુજબ થતું નથી, બધા દબાણો હટાવવામાં આવતા નથી, ચોક્કસ વિસ્તારને ટાર્ગેટ બનાવવામાં આવે છે. શહેરમાં અસંખ્ય દબાણો છે. કોર્પોરેશનની ખુદની 300 કરોડ રૂપિયાની કુલ 50થી વધુ મિલકતો આસપાસ દબાણો હોવા છતાં એસ્ટેટ શાખા ચોક્કસ વિસ્તારોમાં ઓટલા ઓટલીઓ તોડવા નીકળે છે. આ ઉપરાંત અસલમ ખિલજીએ મીડિયા સમક્ષ માંડવી ટાવરથી માંડીને હવાઈ ચોક સુધીની ડીપી કપાત અને દયારામ લાઇબ્રેરીના કથિત દબાણો અંગે પણ સ્ફોટક આક્ષેપો કર્યા હતા અને જાહેરમાં કહ્યું હતું કે જ્યાં સુધી જામનગર શહેરમાં અન્ય દબાણો હટશે નહીં ત્યાં સુધી કાલાવડ નાકા બહાર આ વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી થવા દેવામાં આવશે નહીં. આ આખી બબાલ પછી પોલીસ પ્રોટેક્શન હોવા છતાં એસ્ટેટ શાખા દબાણ હટાવ ઓપરેશન કર્યા વિના વિલા મોઢે પરત ફરી હતી. નવાઈની વાત એ છે કે સવારથી આ મામલો આટલો ગાજ્યો હોવા છતાં કોર્પોરેશન તરફથી એસ્ટેટ અધિકારીને સહયોગ અને મદદ મળે એ પ્રકારની ભૂમિકા કોઈના પણ દ્વારા ભજવવામાં આવી ન હતી. આ સમગ્ર મામલા બાદ એસ્ટેટ અધિકારી તથા નગરસેવકે મીડિયા સમક્ષ પોતપોતાનો મત વ્યક્ત કર્યો હતો, જે અત્યારે પ્રસ્તુત છે. કાલાવાડ નાકા બહારથી મટન માર્કેટ સુધી જેટલા ગેરકાયદેસર 18 મીટરમાં જે દબાણ આવ્યા છે એ દબાણ દૂર કરવાની કાર્યવાહી અત્યારે એસ્ટેટ શાખા અને પોલીસ બંદોબસ્ત મેળવીને આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. દબાણ દૂર કરવાની કાર્યવાહી થતી હોય ત્યારે વાતાવરણમાં વિરોધ થાય જ છે. આવી કાર્યવાહી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે. જો એ મારા ઉપર આક્ષેપ સાબિત કરે તો હું એમ કહું છું કે હું જામનગર મહાનગરપાલિકામાંથી નોકરી મૂકી દઈશ. બધાથી પહેલાં તો પ્રથમ ગણતરી હોય એ 1 થી ચાલુ થાય. 1 આપણી નજર સમક્ષ છે, તમારા કેમેરાની ઝૂમ ઓલી બાજુ કરો. આ રાજેન્દ્રકુમાર બ્રધર્સની જે દુકાન છે એ 10 ઇંચ અંદર આવે છે. ડીપીડીપીના અધિકારી જાહેરમાં એમ કહે છે કે 10 ઇંચનો માર્કિંગ અમારો કરેલો છે. શરૂઆત અહીંયાથી થવી જોઈએ, શરૂઆત વચ્ચેથી. માત્ર ને માત્ર રાજકીય કિનાખોરી રાખી, પક્ષપાતી વલણ રાખી, અધિકારીઓ દ્વારા ઇરાદાપૂર્વક જે વાસ્તવિકતા જે સ્વીકારવાની ના પાડે છે કે અમે કોઈ વહીવટ નથી કર્યો, આમાં વહીવટ નથી કર્યું તો વચ્ચેથી ડેમોલેશન ચાલુ કરવાનું કારણ શું? સીધે સીધો મારો આ અધિકારીઓ ઉપર, એસ્ટેટના અધિકારીઓ ઉપર સીધો સીધો આક્ષેપ છે. જો તમે વહીવટ નથી કર્યો, તમે ઠેકી ઠેકીને રાળું પાડો છો, તમે વહીવટ નથી કર્યો. જો વહીવટ ના કર્યો હોય તો તમે વચ્ચેથી શું કામ સીધે સીધો પ્રશ્ન છે? ને તમારી નજર સમક્ષ છે આ ડેમોલેશન જામનગર શહેરના અંદર આવી ગેરકાયદેસર જામનગર મહાનગરપાલિકાની 50 મિલકતો એવી છે કે જેમાં જામનગર મહાનગરપાલિકાની આશરે 300 કરોડ રૂપિયાના ઉપર મહાનગરપાલિકાની પોતાની પર્સનલ મિલકત હોય ત્યાં ડેમોલેશન નથી કરતા. માંડવી ટાવરથી હવાઈ ચોક સુધી જે ડીપી કપાત 2013થી મંજૂર થઈ ગઈ હોય ત્યાં ડેમોલેશન નથી કરતા. દયારામ લાઇબ્રેરીનો પોલીસ પ્રોટેક્શન માંગી લીધો હોય ડેમોલેશન માટે ગેરકાયદેસર હોય ત્યાં પ્રોટેક્શન લઈ ને પણ ઇરાદાપૂર્વક રાજકીય વખતથી રદ કરી નાખવામાં આવે છે. હોસ્પિટલ ચોક આખે આખો વિસ્તાર ત્યાં પણ ડેમોલેશન નથી કરતા. મારી આમાં 1 પણ દુકાન નથી. મારી ભત્રીજાની જે દુકાનની સામે દુકાન છે આ સાઈડના અંદર અમારી કોઈ દુકાન નથી. વાસ્તવિકતા એવી છે કે આ જેટલા બી દુકાન ધારકો છે ને કોઈ પણ સમાજનો હોય, અહીંયા વચ્ચે જે હિન્દુ આવે છે એ પણ અમારા ભાઈ છે ને એ અમારા ખૂબ જ નજીક છે. જે બધાય માટે કરશી જામનગર શહેરમાં એ લોકો માટે પણ અમે કરશી. એમાં ક્યાંય અમે પક્ષપાતી વલણમાં નથી. અમારા માટે બધા એક સમાન છે. પણ વાસ્તવિકતામાં જે ખોટું થાય છે ને પક્ષપાતી વલણ થાય છે એને કોઈ કાળે અમે સાખી નહીં લઈએ. અને જે કંઈ જામનગર શહેરના અંદર વચ્ચે ટાઉનોલ જેવા શહેરમાં વચ્ચે પાર્કિંગમાં કરોડો રૂપિયાની ગેરકાયદેસર દુકાનો બનેલી છે ત્યાં પણ ડેમોલેશન કરવામાં નથી આવતા. બધા ડેમોલેશન ક્લિયર થાય પછી ત્યાં અમે ઓટાને ઓટલિયું હોય એ તોડવા દેશે ત્યાં સુધી ઓટા ઓટલિયું અમે તોડવા દેશે નહીં.
જામનગરના હરિયા કોલેજ આગળના વિસ્તારમાં સાંડિયા પુલ નજીક મહાલક્ષ્મી નામનો વિસ્તાર આવેલો છે. આ રહેણાંક વિસ્તારમાં બે સ્થળે ચોરી થઈ હોવાનું સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું છે. મહાલક્ષ્મી નામના આ વિસ્તારમાં રહેતા સુભાષભાઈ નામના રહેવાસીએ જીટીપીએલ જામનગર ન્યૂઝ સમક્ષ જણાવ્યું હતું કે તેઓના રહેણાંક મકાનમાં નીચેના રૂમનું તાળું તોડીને તસ્કરોએ ચોરી કરી છે. ચોરીનો આ બનાવ બન્યો ત્યારે આ મકાનમાં રહેતા સુભાષભાઈનો પરિવાર ઉપરના રૂમમાં સૂતો હતો. તસ્કરોએ આ મકાનમાંથી તાળું તોડીને રૂપિયા 18,000ની રોકડ રકમની ચોરી કરી હોવાનું સુભાષભાઈએ જણાવ્યું હતું. આ ઉપરાંત સુભાષભાઈના બાજુના મકાનમાં રહેતા અજયભાઈ નામના એક રહેવાસીએ જીટીપીએલ જામનગર ન્યૂઝ સમક્ષ જણાવ્યું હતું કે સુભાષભાઈના મકાનમાં ચોરી થઈ એ સમયે ત્રાટકેલા શખ્સો અજયભાઈના મકાનમાં દરવાજાની અંદર રાખવામાં આવેલું સાઇન મોડલનું બાઇક ચોરી ગયા છે. આ સ્થાનિક રહેવાસીઓએ આજે બુધવારે સવારે 10 વાગ્યાની આસપાસ જીટીપીએલ જામનગર ન્યૂઝને ફોન દ્વારા જાણ કરી હતી. ચોરીના આ બંને બનાવ અંગે આ સ્થાનિક રહેવાસીઓએ જામનગરની સીટીસી ડિવિઝન પોલીસને આજે બુધવારે સવારે 6:30 વાગે જાણ કરી હતી. સુભાષભાઈ તથા અજયભાઈ નામના આ બંને રહેવાસીઓએ જીડીપીએલ જામનગર ન્યૂઝ સમક્ષ ચોરીના બનાવ અંગે કેટલીક વિગતો આપી હતી, જે અત્રે પ્રસ્તુત છે. એ 6:30 વાગે હે ને ઉઠ્યા હતા, ખબર પડી કે ઘરમાં ચોરી થઈ ગઈ. મહાલક્ષ્મી હાંડિયાપુર ઈ સોસાયટી કહેવાય, કિચન હોટલની બાજુમાં, અને 18,000 રૂપિયો રોકડો હતો, તાળું તોડીને લઈ ગયા. ઉપર સૂતા હતા, સવારે ખબર પડી, માથે આગળીઓ મારી દીધા હતા. અને અમે મહાલક્ષ્મીમાં રહી છે, નંદ નિકેતન ટાઉનશીપની બાજુમાં. આજે સવારે જ્યાં ચોરી થઈ છે એની બાજુના પહેલાં મકાનમાં જ અમે રહી છીએ. રાતના 4 વાગે ચોર આવેલા અને સવારે 6 વાગે મારી ગાડી અંદર લોક હતો, એ લોક તોડીને મારી ગાડી કાઢેલી છે અને ચોરી કરીને આવી લાગ્યા છે. એ કંઈ અવાજ આવ્યો નહીં, ગાડી લઈને વહી ગયા. સાઇન SP બંધ, નવી ગાડી બંધ દરવાજા હતો ને ગાડી લઈને વહી ગયા. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકા મથકે ત્રાટકીને જામનગર ક્રાઇમ બ્રાન્ચે જુગારની એક ક્લબ ધમધમતી ઝડપી લીધી છે. આ ક્લબ બાલંભડી રોડ પર આવેલી હતી. જુગારના દરોડા સમયે ક્લબનો સંચાલક અને એક મહિલા સહિત કુલ 21 જુગારીઓ ઝડપાઈ ગયા છે. જુગારની આ ક્લબમાં જામનગર, ધ્રોલ, રાજકોટ, પડધરી તથા જેતપુરથી જુગાર રમવા આવ્યા હતા, જે તમામ 21 શખ્સો ઝડપાઈ ગયા છે. આ દરોડામાં ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા 33.79 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. બાલંભડી રોડ પર સ્વાગત રેસિડેન્સીમાં મનીષ રમણીક સખિયા નામનો શખ્સ આ ક્લબ ચલાવતો હતો. આ દરોડામાં ઝડપાયેલા અન્ય જુગારીઓમાં કેતન વાલજી વૈષ્ણવ, જમન માવજી ચાંગાણી, જગદીશ બાબુ દોંગા, પંકજ મનસુખ કાછડિયા, જામનગરનો સુરેશ હંસરાજ વેકરિયા, રાજકોટનો જનક વાસુદેવ માટકા, જામનગરના ખીમારામા ભાટુ તથા રાજુ બચુ કરંગિયા, રાજકોટનો હિતેશ ઓઘડ ભુવા, શાંતિ પરસોત્તમ કમાણી, જેતપુરનો રમેશ ભગવાનજી સરદારા, દીપક રમણીક પાંભર તથા રાજકોટના પિયુષ રવજી હિંગરાજિયા અને અશોકસિંહ, ગુમાનસિંહ જાડેજા તથા જામનગરના સુધીરસિંહ નાલુભા, ચુડાસમા અને મનોજ ગોરધન ફળદુ, રાજકોટનો અમિત લખમણ મલિક, રાજેશ મોહન અકબરી તથા સરવાણિયા ગામની લક્ષ્મી બટુક ઝાપડાની અટકાયત કરવામાં આવી છે. આ ક્લબમાંથી રૂપિયા 11.85 લાખની રોકડ મળી છે. 7 ફોરવ્હીલ, 3 બાઇક અને 21 મોબાઈલ મળી કુલ રૂપિયા 33.79નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. LCB PI જેવી ચૌધરીના માર્ગદર્શન હેઠળ 3 PSI કરમટા, ગોહિલ અને મોરીની ટીમ દ્વારા આ દરોડો પાડવામાં આવ્યો હતો. આ તમામ 21 આરોપીઓની સોંપણી કાલાવડ પોલીસ સ્ટેશનને કરી દેવામાં આવી છે. જામનગર LCB દ્વારા પાડવામાં આવેલ આ જુગારની રેડથી કાલાવડ પોલીસ સ્ટેશનમાં ભારે હલચલ મચી જવા પામી છે, કારણ કે આ કાર્યવાહી કાલાવડની સ્થાનિક પોલીસના જાણ બહાર કરવામાં આવી છે. લોકોમાં ચર્ચાતી વિગતો મુજબ જામનગર LCBને કાલાવડમાં જુગારની ક્લબ ચાલુ છે તેની જાણકારી મળી જતી હોય તો કાલાવડ પોલીસને કાલાવડમાં જ આ રીતની પ્રોફેશનલ જુગારની ક્લબ ચાલુ છે તેની જાણકારી નહીં હોય તેવો પ્રશ્ન કાલાવડની જનતામાં થઈ રહ્યો છે. આ જુગાર ક્લબમાં ખૂબ જ મોટા પાયે જુગાર રમાડવામાં આવતો હતો, તે પણ છેલ્લા ઘણા સમયથી આ રીતની જુગાર ક્લબ ચાલતી હોવાનું કાલાવડના લોકોનું કહેવું છે. આ જુગાર ક્લબમાં સૌરાષ્ટ્રના દૂર દૂરથી લોકો જુગાર રમવા માટે આવતા હતા. જુગાર ક્લબના મુખ્ય વ્યક્તિ દ્વારા અહીં રમવા આવતા તમામ જુગારીઓને તમામ પ્રકારની સગવડતાઓ પૂરી પાડવામાં આવતી હતી તેવું કાલાવડના જાણકાર લોકોનું કહેવું છે. કાલાવડમાં આ રીતની જુગારની ક્લબ ચાલે છે તે પ્રકારની જાણ બહારગામ રહેતા જુગારીને હોય તો કાલાવડની પોલીસને આ જુગારની ક્લબની જાણ કેમ ન હતી, કે પછી તેઓ કાલાવડના લોકો ખુલ્લેઆમ બોલી રહ્યા છે. હવે એ જોવાનું કે આ જુગાર ક્લબ પકડ્યા પછી જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ કાલાવડ પોલીસ ઉપર શું એક્શન લેશે. આ જુગાર ક્લબ પકડાયા બાદ જામનગર જિલ્લાના તમામ જુગારીઓ હમણાં 2-4 દિવસ ક્યાંય જુગાર રમવા ન જવું તેવો આકરો નિર્ણય લીધો છે તેવું પણ જુગારીઓથી નજીકના લોકોનું કહેવું છે. કાલાવડના ઇન્ચાર્જ PI VS પટેલે GTPL જામનગર ન્યૂઝ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ તમામ 21 આરોપીઓને હાલ કાલાવડ પોલીસ સ્ટેશનના લોકઅપમાં પૂરવામાં આવ્યા છે. હવે લઈશું નાનકડું વિરામ. વિરામ બાદ જોશું પત્રકાર મંડળનો કાર્યક્રમ અને વિપક્ષનું આવેદન સહિતના સમાચારો. જોતા રહેશો જામનગરની નંબર 1 ન્યૂઝ ચેનલ GTPL જામનગર ન્યૂઝ.
जामनगर जिला मा संपूर्ण फाइनेंशियल सॉल्यूशन एक जगह जी हाँ मनोज एन मणियार के जेमने छेला अड्डी दायका ना अनुभव थी अने पोतानी आगवी सूझबूझ थी हजारों लोगों ने कंसल्ट करी फाइनेंशियल स्टेबल करिया छे। आजे मनोज एंड मणियार परफेक्ट फाइनेंशियल सॉल्यूशन ना पब्लिक बेंचमार्क थी लोगों मा जानीता बनिया छे। अहीं आपने मळशे अग्रणी कंपनीओना लाइफ इंश्योरेंस वाहन मकान दुकान के पछी वर्कशॉप माटे जनरल इंश्योरेंस हेल्थ इंश्योरेंस एक्सिडेंट कवर म्यूचुअल फंड फिक्स डिपॉजिट ग्रुप बॉन्ड इन्फ्रास्ट्रक्चर बॉन्ड पोर्टफोलियो मैनेजमेंट एसआईपी એટલે કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન ચાઇલ્ડ એજ્યુકેશન પ્લાનિંગ ચાઇલ્ડ મેરેજ પ્લાનિંગ અને મેજર ડિસીઝ પ્રોટેક્શન પ્લાન। સમયના કાળચક્રને કોઈ માત નથી આપી શકતું પરંતુ દૂરંદેશી સ્માર્ટ પ્લાનિંગથી તેની સામે જરૂર લડી શકાય છે। માટે ફીલ ફ્રી થઈને જીવનની હરેક ક્ષણને માણો। મનોજ એન મણિયાર 311 નિયો સ્ક્વેર ત્રીજો માળ ઇન્કમટેક્સ ઓફિસની બાજુમાં જામનગર। આપના શુભ પ્રસંગોને જાજરમાન બનાવવા માટે જામનગરમાં એકમાત્ર શુભ સ્થળ પદમ બેન્કવેટ એન્ડ લોન્સ। પદમમાં સૌથી વધુ વૈભવશાળી લગ્ન મંડપ અને ભોજન સમારંભ માટે બેન્કવેટ હોલ 25,000 સ્ક્વેર ફૂટ કાર્પેટ ધરાવતા બેન્કવેટ હોલમાં લાઇટની ઝગમગારા મારતા સેંકડો મન મોહિલે તેવા બ્યુટીફુલ ઝુમ્મર તથા બેન્કવેટ ચેર અને સોફા સાથે સેન્ટ્રલ એસીની સુવિધા। વિધાઉટ કોલમ ધરાવતા બેન્કવેટ હોલમાં ઇનબિલ્ટ મ્યુઝિક લાઇટ અને સંપૂર્ણ ઇટાલિયન ફ્લોરિંગ જોવા મળશે। વર્કન્યા માટે 2 સ્યુટ રૂમ અને 18 સુપર ડિલક્સ રૂમ। આ ઉપરાંત પદ્મની ખુલ્લી જગ્યામાં લોન્સ એટલે કે લીલોતરી જમીન અને આધુનિક સગવડતા સાથેના 2 પાર્ટી પ્લોટની અતિ સુંદર વ્યવસ્થા। આ 2 પાર્ટી પ્લોટમાં ઇમ્પિરિયલ લોન તરીકે ઓળખાતા ભાગ 1માં 1,00,000 ચોરસ ફૂટ અને આઈવરી લોન ભાગ 2માં 60,000 સ્ક્વેર ફૂટનો વિશાળ કાર્પેટ એરિયા આવેલો છે। લક્ઝરિયસ સુવિધા ધરાવતા પદમ બેન્કવેટ એન્ડ લોન્સમાં 8,000 લોકોની ક્ષમતામાં એક સાથે અનેક પ્રસંગની ઉજવણી થઈ શકે તેવી સુપર વ્યવસ્થા। 2,00,000 ચોરસ ફૂટ એરિયામાં સિક્યોરિટીની સુવિધા સાથે કાર પાર્કિંગની પણ સુવિધા। પદમના બેન્કવેટ હોલમાં પ્રદર્શનો લગ્ન કોર્પોરેટ ઇવેન્ટ સહિતના શુભ કાર્યક્રમો યાદગાર બની રહે તેવી લક્ઝરિયસ સુવિધા। યજમાન પરિવારોને મહેમાનોની મહેમાનગતિ કરવામાં કોઈ પણ કચાશ ન રહે તેવું પાવરફુલ મેનેજમેન્ટ। આપના પ્રસંગને દીપાવવા અને યાદગાર બનાવવા આજે જ મુલાકાત લો પદમ બેન્કવેટ એન્ડ લોન્સ એરપોર્ટ રોડ આરટીઓ ઓફિસની બાજુમાં જામનગર। મોબાઈલ 88663-0333 અને 90997-0999। જી હા પદમ। જામનગરમાં ગ્રેનાઇટ માર્બલ અને કોટાસ્ટોન ખરીદવા માટેનું વર્ષો જૂનું વિશ્વાસપાત્ર નામ શ્રી ઉમિયાજી માર્બલ। સાઉથ રાજસ્થાન બેંગ્લોર અને ઓડિશાનો પ્રખ્યાત ગ્રેનાઇટ બ્લેક બ્રાઉન અને વ્હાઇટ કલરમાં ઉપલબ્ધ। રાજસ્થાનનો પ્રખ્યાત માર્બલ વ્હાઇટ અને ગ્રીન કલરમાં ઉપલબ્ધ તેમજ કટનીનો પ્રખ્યાત માર્બલ હાજર સ્ટોકમાં। આકર્ષક એલિવેશન માટે ગ્લાસ વ્હાઇટ ગ્રેનાઇટ રાજસ્થાનનો કોટાસ્ટોન। આ ઉપરાંત આર્ટિફિશિયલ ગ્રેનાઇટની વિશાળ શ્રેણી। આ કુદરતી પથ્થરોમાં ફૂલ મોડેલિંગ હાફ મોડેલિંગ ધાર પાલિશ પેલ પાલિશ અને સેન્ડવિચ કરી આપીશું। એકદમ વ્યાજબી ભાવ અને પૂરી પ્રમાણિકતા સાથે વેપાર કરવાનો સંકલ્પ ધરાવતી પેઢી ગ્રેનાઇટ માર્બલ અને કોટાસ્ટોન પથ્થર માટે આજે જ સંપર્ક કરો શ્રી ઉમિયા માર્બલ જામનગર રાજકોટ હાઈવે હીરો બાઇક્સના શોરૂમની સામે ઓવરબ્રિજની નીચે જામનગર। જગદીશભાઈ પટેલ મોબાઈલ 94288-60725 અને વલ્લભભાઈ પટેલ મોબાઈલ 99785-63538। જી હા શ્રી ઉમિયા માર્બલ જામનગર।
વિરામ બાદ આપ સર્વે દર્શકોનું ફરી સ્વાગત છે. હવે જોઈએ સમાચાર વિગતવાર. જામનગર પત્રકાર મંડળ દ્વારા ગત શનિવારે સાંજે મંડળના સભ્યો એવા પત્રકારોના તેજસ્વી સંતાનોને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ કોર્પોરેશનના રોટરી હોલ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો. જામનગર પત્રકાર મંડળ ઘણા દાયકાઓથી કાર્યરત છે. આ મંડળ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં પત્રકાર પરિવારોના તેજસ્વી સંતાનોને સન્માનિત કરવા તથા ઇનામ વિતરણ કરવા આ કાર્યક્રમમાં શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર વિમલ કગથરા અને જિલ્લા ભાજપા અધ્યક્ષ રમેશ મુંગરા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને આ મહાનુભાવોના હસ્તે પત્રકાર પરિવારોના તેજસ્વી સંતાનોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે જીડીબીએલ જામનગર ન્યૂઝના મેનેજિંગ એડિટર જયેશભાઈ રૂપારેલિયા પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમ અંગે જામનગર પત્રકાર મંડળના પ્રમુખ ગિરીશ ગણત્રા, ઉપપ્રમુખ કિંજલ કારસરિયા, સેક્રેટરી જગત રાવલ તથા ખજાનચી દીપક લાંબા સાથે વિશેષ વાતચીત કરી હતી. આ વાતચીતના મુખ્ય અંશો અત્રે પ્રસ્તુત છે. ચીટીપેલ જામનગર ન્યૂઝમાં તમામ દર્શકનું સ્વાગત છે. આજે અમે લોકો રોટરી ક્લબ ખાતે આવ્યા છે. એનો જે હોલ છે ત્યાં આવ્યા છે. ખાસ કરીને ફાયર સ્ટેશનની પાછળ આવેલો આ હોલ છે અને મોટો વિશાળ હોલ છે. આ આ હોલની અંદર એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને ખાસ કરીને જામનગર પત્રકાર મંડળ દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને ખાસ કરીને એક એસોસિએશન હોય છે, પત્રકાર મંડળનું એક એસોસિએશન હોય છે અને ખાસ કરીને આ આ મંડળની જે સ્થાપના છે એ 1976માં કરવામાં આવી હતી. આજે 47 વર્ષ જો પીરિયડ થઈ ગયો છે, છતાં લગાતાર આ રીતે એસોસિએશન સારી રીતે ચાલે છે. જામનગરની અંદર દેશના લોકોની સમાજ પણ નોંધ લે છે અને આજે એમના એક ઉપક્રમે સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને આ આ જે પ્રોગ્રામ હતો એમાં સરસ્વતી સન્માન સમારોહની અંદર મુખ્ય મહેમાન તરીકે શહેર ભાજપના પ્રમુખ ડૉક્ટર વિમલ કગથરાને ખાસ આમંત્રિત કરવામાં આવ્યા હતા અને એમની સાથે જ જિલ્લા ભાજપના પ્રમુખ રમેશભાઈ મુંગરાને પણ બોલાવવામાં આવ્યા હતા. આ બંને વરિષ્ઠ આગેવાની હાજરીમાં અહીંયા એક સરસ્વતી સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો અને ખાસ કરીને જામનગરનું પત્રકાર મંડળ જે છે એને દર વર્ષે એક ચૂંટણી થતી હોય છે અને એની અંદર પ્રમુખ તરીકેની વરણી થતી હોય છે. એમાં ખાસ કરીને ગિરીશભાઈ ગણાત્રા આ વર્ષે 23-24 માટે ગિરીશભાઈ ગણાત્રાની નિમણૂક થઈ છે અને એમની જે ટીમ છે એમના નેતૃત્વ હેઠળ કિંજલ કાલસરિયા જે ઉપપ્રમુખ તરીકે સેવા આપે છે, જગતભાઈ રાવલ કે જે મંત્રી તરીકે સેવા આપે છે અને દીપકભાઈ લાંબા જે ખજાનજી તરીકે સેવા આપે છે. આ બધા લોકો આમ તો સામાન્ય રીતે બધા લોકો પ્રમુખ તરીકે જેવો જ હોદ્દો ધરાવે છે. બધા લોકો આ જે હોય છે વરિષ્ઠ પત્રકારો જ હોય છે પણ એક વ્યવસ્થાના ભાગરૂપે આ રીતે હોદ્દેદારોની વરણી કરવામાં આવતી હોય છે. ગિરીશભાઈ ગણાત્રા છે એક સિનિયર પત્રકાર છે અને ખાસ કરીને ભૂમિ જે પ્રેસ છે એના તંત્રી તરીકે પણ સેવા આપે છે. તો આપણે એમને પૂછશું કે સાહેબ આજે જે કંઈ કાર્યક્રમ હતો એમાં મુખ્ય શું વાત હતી? આપે કહ્યું તેમ જામનગર પત્રકાર મંડળે જામનગર શહેરમાં લગભગ 5 દાયકાથી કાર્યરત પત્રકારો ક્ષેત્રની એકમાત્ર સંસ્થા છે. પત્રકારોમાં સંગઠનની ભાવના કેળવાય, પારિવારિક માહોલ ઊભો થાય અને પત્રકારોને કંઈ મુશ્કેલી અડચણ પ્રશ્નો હોય તો ત્યારે સંગઠન રૂપે જામનગર પત્રકાર મંડળ સાથે રહે આવા ઉદ્દેશ સાથે જે તે સમયે આ સંસ્થા અસ્તિત્વમાં આવેલી. સમય જતાં આ વર્ષે આ સંસ્થાના અધ્યક્ષ તરીકેની જવાબદારી મારા શિરે સોંપવામાં આવી છે. જામનગર પત્રકાર મંડળ પત્રકારો માટે તેમજ પત્રકારના પરિવારજનો માટે જુદા જુદા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરતું રહે છે, જેના અંતર્ગત આજે પત્રકાર પરિવારોના તેજસ્વી સંતાનોનો સન્માન સમારોહ આયોજિત કરવામાં આવેલો. આ ઉપરાંત પ્રવાસ, મેડિકલ કેમ્પ જેવા કાર્યક્રમો પણ પત્રકાર પરિવારો માટે કરીએ છીએ. આ બધાની પાછળ મૂળ ભાવના એ રહેલી છે કે સતત કાર્યરત અને કામના બોજ હેઠળ રહેતા પત્રકાર મિત્રો પરિવાર સાથે સોળો સમય કામના બોજમાંથી બહાર નીકળીને પારિવારિક માહોલમાં એક અલગ જ અનુભવ કરે માનસિક રીતે, એ પણ ઉદ્દેશ રહેલો છે. સાથે સાથે જેમ પરિવાર સાથે મળતા રહે તો પારિવારિક ભાવના મજબૂત થાય, એકબીજાને સાથે રહીએ તો એકબીજા શું છે એકબીજાના વિચાર જાણી શકીએ અને કોઈને કંઈ તકલીફ છે કે નહીં, આવા બધા પ્રશ્નો પણ સાથે જોડાયેલા છે. મૂળભૂત પત્રકારોનું આ સંગઠન પારિવારિક ભાવના અને પત્રકાર ક્ષેત્રે સંગઠન માટે કામ કરે છે. આ જ રીતે આપણી સાથે કિંજલ કાલસરિયા આપણી સાથે જોડાયેલ છે, કારણ કે એ પણ સતત બીજી વખત સતત એકને એક હોદ્દો એટલે કે ઉપપ્રમુખ તરીકે બીજી વખત એની વરણી પામ્યા છે, કારણ કે એક એકનો જે મળતાવળો સ્વભાવ છે એની હિસાબે પણ આ બધા પત્રકારોને પસંદ કરે છે. તો આપણે કિંજલભાઈને પૂછું, કિંજલભાઈ તમે ધારક સતત બીજી વખત ઉપપ્રમુખ તરીકે સેવા આપો છો. સંગઠન લેવલે તો જે પ્રકારે પત્રકારોના વિકાસની વાત છે, પત્રકારોના પરિવારને કંઈ પણ પ્રશ્નો હોય, ખાસ કરીને પત્રકારો હર હંમેશ સમાજની પાછળ દોડતા હોય છે, સમાજના પ્રશ્નોને વાંચે આપણે, પણ એના જે પરિવારના પ્રશ્નો હોય છે એના પરિવારને જે પ્રકારનો પ્રવાસ મળવો જોઈએ, એક પારિવારિક ભાવના સાથે એના જે જીવનની પણ ચિંતા થવી જોઈએ, એટલે એના મેડિકલ વીમા હોય, આ તમામ બાબતે
संस्था कार्यरत છે ને સૌથી મોટી વાત એ છે કે અત્યાર સુધીમાં જે વડીલો હતા એ વડીલોની જે ભાવના હતી એ ભાવનાને અત્યારે અમે ચરિતાર્થ કરી હતી અને મને તો બીજી વખત હોદ્દેદાર તરીકે આ ટર્મ મળી છે એટલે હું પણ ભાગ્યશાળી માનું છું ને સેવા કરવાનું અને એક પરિવારની ભાવનાથી આ બધા અહીંયા જોડાય છે આ જ રીતે આપણી સાથે જગતભાઈ રાવલ જોડાયેલા છે ખાસ કરીને આમ તો જાહેર જીવનના માણસ છે જાહેર જીવનમાં વાત કરતા ભારતીય જનતા પાર્ટીમાં જે એમના જે મિસિસ છે એ કોર્પોરેટર છે અને ડિમ્પલબેન રાવલ કે એમનું પણ બહુ મોટું નામ છે જામનગર શહેરમાં પત્રકારોને કેમ બીજી રીતે સલામતી મળે એની પણ સતત ચિંતા કરતા હોય આપણે જગતભાઈ રાવલ આપણી સાથે જોડાયેલ છે જગતભાઈ ધારો કે આપણે જ્યારે જ્યારે નાની મોટી ઘટના ઘટે છે ત્યારે પત્રકાર એસોસિએશન એક સાથે એક ખંભે ખંભા મિલાવીને ભેગું રહેતું હોય છે જયેશભાઈ પત્રકાર મંડળ જામનગરમાં સતત કાર્યશીલ છે જેમ કે ગિરીશભાઈ ગણાત્રાએ વાત કરી એમ પારિવારિક ભાવના સાથે અમે કામગીરી કરી રહ્યા છીએ પત્રકારો તો ક્યાંક ને ક્યાંક ભેગા થતા જ હોય છે આપને હું પણ અહીંયા ભેગા થયા રાજકીય કાર્યક્રમોમાં કોઈ પણ ઘટના ઘટે ત્યારે પણ કદાચ એવું બને કે જે બે બહેનો શાક લે છે ને બાજુબાજુ ઊભા છે અથવા તો શોપિંગ કરે છે ને બાજુબાજુ ઊભા છે એને ખબર નથી કે અમારી બાજુમાં ઊભા છે એ બહેનના હસબન્ડ પણ પત્રકાર છે તો બહેનો પણ એકબીજાના પરિચયમાં આવે છોકરાઓ પણ આજે સ્કૂલમાં ભણતા હોય તો એકબીજાના પરિચયમાં આવે એ રીતે પારિવારિક ભાવના ઘટે એ માટેને થઈ અને આ મંડળનું જે છે અસ્તિત્વ આવ્યું છે આપે જે વાત કરી એ લોકોની સાથે ઊભું રહેવાની તો ભૂતકાળમાં ઘણી બધી ઘટનાઓ છે કે મંડળના કોઈ પણ સભ્યોને ક્યારેય પણ કોઈ પણ જેન્યુઇન પ્રશ્ન આવ્યો છે ત્યારે સમગ્ર મંડળ એમની સાથે ઊભું રહ્યું છે પછી બોયકોટ કરવાની વાત હોય કોઈ પણ જગ્યાએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની વાત હોય ત્યારે મંડળ સતત ખભે ખભા મિલાવીને એની સાથે ઊભું રહ્યું છે અને કામગીરીમાં સાથે જોડાયું જ છે સાથે સાથે હું એક વાત પણ આપને જણાવીશ કે મંડળ જે કાર્યો કરે છે એમાં આપણને ચોથી જાગીર કહેવામાં આવે છે પત્રકાર એટલે કોણ તો કે ચોથી જાગીર તો જે લોકોના પ્રશ્નો છે જે લોકોની વાત છે એને વાચા આપવા માટે થઈ અને કેમ મેક્સિમમ છેવાડાના માનવી સુધી આ મંડળ એને વાચા આપે તો ક્યારેક સામૂહિક મુદ્દો પણ ઉઠાવીએ છીએ જેમ કે મીટ ધ પ્રેસનું એક આયોજન કરીએ છીએ કે લોકો પાસેથી આવેલા પ્રશ્નો જે છે એ જે તે ડિપાર્ટમેન્ટને જે તે અધિકારીઓને પહોંચાડીએ છીએ તો આવા કાર્યક્રમો પણ મંડળ કરતું રહે છે અને આ જ રીતે આપણી સાથે દીપકભાઈ લાંબા કે જે આમ તો સભ્ય પણ છે અને ખાસ કરીને એક્ટિવ પણ છે અને ખજાનચી તરીકે એટલે કે આર્થિક જે વ્યવસ્થા હોય છે એની પણ એક એ નોંધ લેતા હોય છે દરેક સભ્યોને એ સભ્ય તરીકે જે કાંઈ નાની મોટી વાત હોય એ ફોલો કરતા હોય છે તો આપણે દીપકભાઈને પૂછશો કે દીપકભાઈ તમે પણ આ બાબતમાં છો ખાસ કરીને સંગઠન એટલા માટે આ બનાવવામાં આવ્યું છે કે જે પત્રકાર છે ફિલ્ડમાં જે વર્કઆઉટ કરશે કાલાવર એને કોઈ નાની મોટી ઘટના ન ઘટે કોઈ દાદાગીરી ન કરે કોઈ એને ડરાવે નહીં એના માટે પણ આ પત્રકાર છે મંડળ જે છે એને મદદરૂપ થાય છે જામનગર પત્રકાર મંડળ જામનગરનું સૌથી જૂનું પત્રકારત્વ ક્ષેત્રનું મંડળ છે અને પત્રકારોને લગતી જે સમસ્યાઓ છે એને સતત વાંચા આપતું રહ્યું છે પત્રકારોને કોઈ પણ સમસ્યા હોય જેમ કે સમાજની જે સમસ્યા હોય એ તો ઉઠાવતા જ હોય છે પરંતુ જે પત્રકારનો કાંઈ જેન્યુઅન પ્રોબ્લેમ હોય તો એ પણ રજૂઆતો થતી હોય છે એ પણ તાકીદની અસરથી સોલ્વ થાય એ બાબતે ઘણું બધું કામગીરી થતી હોય છે આ જ રીતે તમે જોયું કે આ બધા જે છે એ બધા વરિષ્ઠ પત્રકારો છે વર્ષોના બહોળો અનુભવ ધરાવે છે અને ખાસ કરીને જામનગરના વિકાસની સાથે સતત ચિંતા કરતા હોય છે ખાસ કરીને રાજકીય પ્રોગ્રામની વાત કરીએ તો આમ સામાન્ય રીતે કહેવાય ને 24 કલાકમાંથી લગભગ 16 કલાક સમય જે છે એ પત્રકાર અને જે પોતાની મુમેન્ટ હોય એની પાછળ વાપરતા હોય છે અને જેન્યુઅન હોય છે એટલે આ રીતે લગભગ જામનગરના લગભગ અહીંના મુખ્ય જે કહેવાય એ 35 પત્રકારો આ મંડળની અંદર જોડાયેલા છે અને એટલું બધું નામ મોટું કર્યું છે કે સતત ચિંતા કરતા હોય અને ખાસ કરીને જે મોટી મોટી બ્રાન્ડ સાથે જોડાય એવા પત્રકારો આ મંડળની સામેલ છે અને નસીબદાર છું કે હું પણ આ પત્રકાર મંડળનો સભ્ય છું અને મને પણ આ રીતે એક મને તક મળી છે અને વાત આવી છે પત્રકારની તાકાત કલ્પના બહારની હોય છે તંત્ર પણ ઊભું થઈ જાય છે કારણ કે પત્રકારો વરિષ્ઠ પત્રકારો જે કંઈ લખે છે એની સરકારમાં પણ નોંધ લેવાય છે અને આ બધા લોકો જેન્યુઅન લોકો હોય છે અને એની સરકારમાં કલેક્ટર સાહેબ હોય કમિશનર સાહેબ હોય કે સ્થાનિક કોઈ રાજકીય પાર્ટી હોય એને પણ અમારા જે લખેલી જે વસ્તુ હોય છે એની નોંધ લે છે અને એકબીજાનું એક વજન હોય છે અને આ એ પણ એ વજન માત્ર અમારા માટે નહીં પણ અમે સમાજ માટે જાગતા હોય એટલા માટે આ વર્ક કરીએ છીએ અને ખાસ કરીને અમને પણ ક્યારેક એવું બનતું હોય કે અન્યાય થાય છે અને અમને લોકો પણ લુખ્ખા લોકો હોય છે લુખ્ખી દાદાગીરી હોય છે ત્યારે એ લોકો અમારી સાથે થોડીક વધારે પડતી દાદાગીરીવાળી વાત કરતા હોય છે પણ ત્યારે આ સંગઠન હોય છે એ સંગઠન હિસાબે અમને પણ થોડોક જુસ્સો મળતો હોય છે અને અમે આ લોકો આગળ વધતા હોય છે જામનગર મહાનગરપાલિકામાં આજે વિપક્ષના સભ્યોએ કમિશનરની મુલાકાત લીધી હતી અને શહેરના વોર્ડ નંબર 4ના હાથણી નામના વિસ્તારની સમસ્યાઓ અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આજે બુધવારે સવારે કમિશનરને આપવામાં આવેલા આવેદનમાં જણાવવામાં આવ્યું છે કે હાથણી વિસ્તારમાં 15 દિવસ કરતાં વધુ સમયથી વરસાદી પાણી ભરેલું છે લોકો જામનગર શહેરના અન્ય વિસ્તારોમાંથી હાથણી વિસ્તારમાં પોતાના ઘરે જવા માટે અવર જવર કરી શકતા નથી મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ભરાયેલા હોવાને કારણે હાથણી વિસ્તારના બાળકો
15 દિવસથી સ્કૂલે જઈ શક્યા નથી. આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયેલા હોવાને કારણે કોર્પોરેશન તરફથી આ વિસ્તારમાં પાણીના ટેન્કર પણ મોકલવામાં આવતા નથી. આ વિસ્તારમાં કોર્પોરેશનની પાણીની પાઇપલાઇન નથી. આ સ્થિતિને કારણે હાથણી વિસ્તારના લોકો ઘણા દિવસોથી ટેન્કર મારફત કોર્પોરેશનનું પાણી મેળવી શક્યા નથી. આજે બુધવારે સવારે પ્રદેશ કોંગ્રેસ અગ્રણી સહારાબેન મકવાણા, વિપક્ષના પૂર્વ નેતા અને કોર્પોરેટર અસલમ ખેલજી તથા નગરસેવિકાઓ રચનાબેન નંદાણીયા અને જૈનબેન ખફી તેમજ પૂર્વ કોર્પોરેટર આનંદ ગોહિલ વગેરેએ હાથણી વિસ્તારની આ સમસ્યાઓ અંગે કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. વિપક્ષના સભ્યોએ આ તકે ગાંધીગીરી માટે કમિશનરને ગુલાબના ફૂલ આપવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ કમિશનરે ગુલાબ સ્વીકારવાને બદલે હાથ જોડવાનું પસંદ કરતા વિપક્ષના સભ્યોએ આ તમામ ગુલાબ કમિશનરના ટેબલ પર મૂકી દીધા હતા. આ સમગ્ર વિષય અંગે નગરસેવિકા રચનાબેને જીટીપીએલ જામનગર ન્યૂઝ સમક્ષ કેટલીક વિગતો આપી હતી, જે અત્રે પ્રસ્તુત છે. આજે વોર્ડ નંબર 4નું નગરસિંહ વિસ્તાર એક હાથણી ગામ છે, જે વોર્ડ નંબર 4માં આવે છે. ત્યાં છેલ્લા 15 દિવસથી વરસાદ થયો છે ને વરસાદને કારણે એટલો કાદો કીચડ છે ને કે ત્યાં પાણીની લાઈન નથી, એટલે ટેન્કર દ્વારા પાણી આપે છે. હવે પાણી માટે રોજ ફોન કરીએ ને તો એમ કહે છે કે અમારું ટેન્કર ત્યાં નથી હાલતું કાદા કીચડને હિસાબે. હવે જ્યાં વેસ્ટ ટુ એનર્જી કંપની 100 કરોડની નાખી છે ત્યાં એના ખટારા કંપનીમાં કચરાના લઈને જાય છે તો પાણીનું ટેન્કર કેમ ના આવે? આ લોકોના છોકરાઓ 15 દિવસથી સ્કૂલે નથી જઈ શકતા, પ્લસમાં પીવાનું પાણી નથી. એટલા માટે આજ કમિશનર સાહેબને અમે સ્થાનિક લોકોને સાથે રાખી અને રજૂઆત કરવા આવ્યા કે તાત્કાલિક ધોરણે ત્યાં જેસીબીથી મેટલ મોરમવાળો એક રસ્તો બનાવી દો જેથી કરીને આ લોકોના છોકરાઓ સ્કૂલે જઈ શકે અને તાત્કાલિક ધોરણે પાણી મોકલો. હાલતા આ લોકોને 15 દિવસ સુધી પાણી નથી દેતા, હાલતા આ પ્રશ્ન ઊભો થાય છે, એટલે આજ કમિશનર સાહેબને અમે આવેદન આપ્યું. જામનગરના રણજીતનગર વિસ્તારમાં વધુ એક જર્જરિત મકાન જોખમી હોવાનું જાહેર થયું છે. રણજીતનગર વિસ્તારમાં હાઉસિંગ બોર્ડના જે મકાનો આવેલા છે તે મકાનો પણ સાધના કોલોની હાઉસિંગ બોર્ડની માફક પુષ્કળ પ્રમાણમાં જર્જરિત થયેલા છે. થોડા સમય પહેલાં સાધના કોલોનીમાં હાઉસિંગ બોર્ડના મકાનમાં દુર્ઘટના બની હોવા છતાં હાઉસિંગ બોર્ડ દ્વારા રણજીતનગર વિસ્તારના અને શહેરના અન્ય વિસ્તારોમાં આવેલા હાઉસિંગ બોર્ડના જર્જરિત મકાનો અંગે નોટિસ સિવાયની કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેને કારણે જામનગરમાં ગમે ત્યારે અન્ય કોઈ દુર્ઘટના સર્જાવાની શક્યતાઓ છે. રણજીતનગર વિસ્તારમાં આવેલા બ્લોક નંબર A5/59 મકાનમાં આજે બુધવારે સવારે છતમાંથી મોટું પોપડું આ રહેવાસીના ઘરમાં પડ્યું હતું. સદનસીબે આ ફ્લેટના રહેવાસીઓને કોઈ ઈજા થવા પામી નથી. આ ફ્લેટની છતમાં જોઈ શકાય છે કે છત સંપૂર્ણ જર્જરિત બની ચૂકી છે. છતનું લોખંડ બહાર દેખાઈ રહ્યું છે અને ભૂકંપના હળવા આંચકા કે ચોમાસા જેવા સમયમાં આ પ્રકારના જર્જરિત મકાનોમાં દુર્ઘટનાઓની સંભાવનાઓ જોવા મળી રહી છે. રાજ્ય સરકાર કક્ષાએથી આ પ્રકારના જર્જરિત મકાનો અંગે તાકીદની કાર્યવાહી થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. અત્રે નોંધનીય છે કે તાજેતરમાં જૂનાગઢ ખાતે પણ એક મકાન તૂટી પડવાની દુર્ઘટના બનવા પામી હતી. જામનગરમાં તળાવની પાળે આવેલા વિશ્વવિખ્યાત બાલા હનુમાન સંકીર્તન મંદિરમાં અખંડ રામધૂન ચાલી રહી છે. તેને 59 વર્ષ પૂરા થયા. ગઈકાલે 1 ઓગસ્ટે આ અખંડ રામધૂનનો 60મા વર્ષમાં મંગલ પ્રવેશ થયો છે. આ નિમિત્તે ગઈકાલે મંગળવારે સાંજે બાલા હનુમાન મંદિરે મહાઆરતીનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ મહાઆરતીના કાર્યક્રમમાં સેંકડો શ્રદ્ધાળુ ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને દર્શન પૂજા આરતીનો ધર્મલાભ મેળવ્યો હતો. આ તકે બાલા હનુમાન મંદિર ટ્રસ્ટના પ્રમુખ જીતુભાઈ લાલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગનો ધર્મલાભ પ્રાપ્ત કર્યો હતો. તેઓએ આ પ્રસંગ અંગે જીટીપીએલ જામનગર ન્યૂઝ સમક્ષ કેટલીક વિગતો આપી હતી, જે અત્રે પ્રસ્તુત છે. છોટી કાશી તરીકે ઓળખાતા આ જામનગરમાં તળાવની પાળ ખાતે આજથી કરી અને 59 વર્ષ પહેલાં એટલે કે 1 ઓગસ્ટ 1964ના રોજ પ્રેમ ભિક્ષુજી મહારાજની હાજરીમાં એના સ્વમુખે જય રામ જય રામની આ રામધૂન શરૂ થયેલી, જે અખંડ રીતે 59 વર્ષ પૂરા કરીને આજે 60મા વર્ષમાં પ્રવેશી છે. ત્યારે પ્રેમ ભિક્ષુજી મહારાજના પ્રેરણાથી અને એના આશીર્વાદથી ચાલુ થયેલી આ અખંડ રામધૂન એ સૌરાષ્ટ્રના અન્ય પણ 5 શહેરોમાં રાજકોટ, પોરબંદર તેમજ અન્ય જગ્યાએ મળી અને 5 શહેરોમાં આ અખંડ રામધૂન ચાલુ છે અને હજી ભવિષ્યમાં ખંભાળિયા તરફ પણ કદાચ આ અખંડ રામધૂન શરૂ થશે એમ આપણે બાલા હનુમાન ભગવાનને અને રામ ભગવાનને પ્રાર્થના કરીએ કે મારી જિંદગી પણ 60 વર્ષ નથી થઈ, મારી ઉંમર પહેલાંની અખંડ રામધૂન ચાલુ છે ત્યારે આવતા વર્ષોમાં પણ આ અખંડ રામધૂન અવિરતપણે લોકોના પ્રેમથી અને ભક્તોના પ્રેમથી અને બાલા હનુમાન ભગવાનના અને રામ ભગવાનના આશીર્વાદથી ચાલુ રહે અને લોકો ઉપર ભગવાનની કૃપા વર્ષે એટલી. આજે 60મા વર્ષમાં જ્યારે પ્રવેશી છે ત્યારે બાલા હનુમાન ભગવાનને 7:30 થી 8
એક મહા આરતીનો પ્રોગ્રામ કરેલો. આરતી તો દરરોજ થાય છે, પણ આજે એક અમૂલ્ય લાવો હતો, કેમકે લોકોના દિલમાં એક ખુશી હતી. અને 60 વર્ષ જ્યારે જિંદગીના પણ લોકોના પૂરા નથી થતા હોતા, ત્યારે અખંડ રામધૂનના 60 વર્ષ પૂરા થાય અને એ રામધૂનમાં લાભ લેવો, એ તો ખરેખર અમૂલ્ય લાવો છે. અને મને પણ એક આ ટ્રસ્ટના પ્રમુખ તરીકે આ લાવો મને મળ્યો, એ મારી જિંદગીમાં કદાચ એક અમૂલ્ય લાવો છે. મારા પહેલાં પણ ગીતાબેન દવે સાહેબ અને અન્ય પ્રમુખોએ પણ ખૂબ સેવા આપી છે, અને ટ્રસ્ટી મંડળો પણ સેવા આપી રહ્યા. સમૂહમાં સાથે મળી અને આ મંદિરની સેવા કરી, એટલી જ પ્રભુ પાસે પ્રાર્થના. 1 ઓગસ્ટથી રાજ્યના એસટી નિગમ દ્વારા તમામ પ્રકારની બસોના ભાડામાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. આ ભાડા વધારો થતાં જામનગરથી વિવિધ સેન્ટરના ટિકિટ ભાડામાં ચોક્કસ રકમોની વધારો થયો છે અને તેની સત્તાવાર જાહેરાત પણ કરી દેવામાં આવી છે. એસટીના જણાવ્યા પ્રમાણે જામનગર રાજકોટનું ભાડું 104, જામનગર જૂનાગઢનું ભાડું 128, જામનગર ધોરાજીનું ભાડું 114, અંજારનું ભાડું 193, ગાંધીધામનું ભાડું 190, ભુજનું ભાડું 225, સામખિયાળીનું ભાડું 151, વડોદરાનું ભાડું 252, અમદાવાદનું ભાડું 254, ગાંધીનગરનું ભાડું 265, દેવગઢ બારિયાનું ભાડું 301, અંબાજીનું ભાડું 342 અને જામનગર સુરતનું ભાડું 387 જાહેર કર્યું છે. જામનગરમાં સ્વામિનારાયણ ટ્રસ્ટ સંચાલિત માધ્યમિક વિદ્યામંદિર ખાતે જામજોધપુર તાલુકાની મહિલાઓ માટે ઘરેલું હિંસા અધિનિયમ અન્વયે જાગૃતિ સેમિનાર આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી સોનલબેન વર્ણાગર દ્વારા ઉપસ્થિત મહિલાઓને ઘરેલું હિંસા અધિનિયમ વિશે માહિતી આપવામાં આવી હતી. તેમજ ચેતનભાઈ ગોસ્વામી દ્વારા લાભાર્થીઓને આભા કાર્ડ એટલે કે આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. ઉક્ત કાર્યક્રમમાં 150 જેટલા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં નારી અદાલતના તાલુકા કોઓર્ડિનેટર જયશ્રીબેન, હિતેશભાઈ અપારનારથી, પૂજાબેન ત્રાંબળિયા તેમજ તાલુકા મફત કાનૂની સેવા સત્તા મંડળના વકીલો હાજર રહ્યા હતા. દેશભરમાં 15 ઓગસ્ટ સ્વાતંત્ર પર્વની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવે છે. જામનગર જિલ્લામાં સ્વાતંત્ર પર્વની ઉજવણીના આયોજન અંગે કલેક્ટર BS ના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે જામનગર જિલ્લાના લાલપુર તાલુકામાં 66 KV સબસ્ટેશન પાસે રૂપાવટી નદીના કાંઠે આવેલ મેદાનમાં કલેક્ટરના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાના સ્વાતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવશે. જામનગર જિલ્લાના તમામ તાલુકાઓમાં પણ સ્વાતંત્ર પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમની શાનદાર રીતે ઉજવણી થાય તેના ભાગરૂપે વિવિધ વિભાગના અધિકારીઓને કલેક્ટર દ્વારા સૂચનાઓ આપવામાં આવ્યા હતા. તેમજ કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરી તે દિશામાં કામગીરી કરવા જણાવવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, અધિક નિવાસી કલેક્ટર BN ખેર, પ્રાંત અધિકારીઓ, મામલતદારો તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. તાજેતરમાં શ્રમિકોના કલ્યાણ અર્થે ભારતીય ટપાલ વિભાગ અને IPPB દ્વારા અંત્યોદય શ્રમિક સુરક્ષા અકસ્માત વીમા યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ યોજનાનો મુખ્ય હેતુ સ્થાનિક શ્રમિકો સુધી અકસ્માત વીમાનો લાભ પહોંચાડવાનો છે. તેઓને એક અભેદ સુરક્ષા કવચ પૂરું પાડવા અને કેન્દ્ર સરકારના ઇન્સ્યોરન્સ ફોર ઓલના ધ્યેયને સાર્થક કરવા માટે IPPBની અંત્યોદય શ્રમિક સુરક્ષા અકસ્માત વીમા યોજના લાગુ પાડવામાં આવેલી છે. આ વીમા યોજના હેઠળ ₹10 લાખ અને ₹5 લાખ એમ બે વિકલ્પમાં ઉપલબ્ધ છે. આ વીમા યોજના હેઠળ ખૂબ જ ઓછા પ્રીમિયમમાં એટલે કે ₹499 અને ₹289 ક્રમશઃ રીતે ઉપલબ્ધ છે. ઉક્ત યોજના હેઠળ શ્રમિક વર્ગને દુર્ઘટનાથી મૃત્યુ, વિકલાંગતા, હોસ્પિટલમાં દાખલ ખર્ચ અને વીમાધારકના મૃત્યુ બાદ તેમના બાળકોના શિક્ષણના લાભ સુધી વિવિધ સવલતો પૂરી પાડવામાં આવે છે. જામનગર પોસ્ટ ઓફિસમાંથી હિમાંશુભાઈ કગથરા દ્વારા GAG પોલિસી IPPB હેઠળ લેવામાં આવેલી હતી. હિમાંશુભાઈ કગથરાનું રોડ અકસ્માતમાં દુઃખદ અવસાન થતાં તેમના વારસદાર નિર્મલાબેન ચંદુલાલ કગથરાને અધિક્ષક પોસ્ટ ઓફિસ જામનગર ડિવિઝનના GP તલગાંવકરના હસ્તે ₹10 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. જામનગરની જાહેર જનતા અંત્યોદય શ્રમિક સુરક્ષા અકસ્માત વીમા યોજનાનો લાભ લેવા માટે નજીકની કોઈ પણ પોસ્ટ ઓફિસનો સંપર્ક સાધી શકશે. હવે લેશું નાનકડો વિરામ, ફરી મળીશું વિરામ બાદ. જોતા રહેશો જામનગરની નંબર 1 ન્યૂઝ ચેનલ GDBL જામનગર ન્યૂઝ. મેટ્રો સિટીમાં હોય તેવી સૌથી મોટી હોસ્પિટલ જામનગરમાં સિદ્ધિવિનાયક બાળકોની હોસ્પિટલ, નવજાત શિશુ તથા બાળકોને 24 કલાક સારવાર આપતી હોસ્પિટલ. આ હોસ્પિટલમાં સૌથી વધુ 37 વર્ષથી વધુ સમયનો અનુભવ ધરાવતા ડોક્ટર સુરેશ ઠાકર બાળ રોગ નિષ્ણાંત તરીકે સેવા આપે છે. ઓછા વજનવાળા તથા અધૂરા મહિને જન્મેલા નવજાત શિશુઓ માટે સર્વ કંટ્રોલ વોર્મર, નવજાત શિશુ માટે સ્પેશિયલ કૃત્રિમ શ્વાસોચ્છવાસ મશીન,
પલ્સ ઓક્સિમીટર, ઇસ્યુજન્સ પંપ સાથે નવજાત શિશુ વિભાગ, કમળા માટેનું ડબલ સરફેઇઝડ ફોટોથેરાપી યુનિટ, મલ્ટીપેરા મોનિટર સાથેનું PICU, નાના તથા મોટા બાળકોને થતી ગંભીર બીમારીઓ જેવી કે આંચકી, વાય, અસ્થમા, કમળો, ઝેરી જાડા, ન્યુમોનિયા, મગજનો તાવ, મેલેરિયા, ટાઇફોઇડ તાવ, જાડા ઉલટી, ભરણી, બાળ TB, બાળ ડાયાબિટીસ, એલર્જી જેવા રોગોની સારવાર, જનરલ રૂમ, સ્પેશિયલ એસી રૂમ, સેમી સ્પેશિયલ એસી રૂમ સહિતની ફેસિલિટી. અહીં દરેક પ્રકારની રસી મૂકવામાં આવે છે. વિનમ્ર અને અનુભવી સ્ટાફગણ ડોક્ટર સુરેશ ઠાકરની સિદ્ધિવિનાયક બાળકોની હોસ્પિટલ, ઇન્કમટેક્સ ઓફિસ સામે, પંડિત નહેરુ માર્ગ, જામનગર. નમ્રતા વેલનેસે છેડ્યું છે રોગ મુક્ત જામનગરનું મહાઅભિયાન, જેમાં દુખાવાથી પીડિત લોકોને ફ્રી થેરાપી આપવાનું ક્રાંતિકારી પગલું. નહીં દવા, નહીં ઇન્જેક્શન, નહીં ઓપરેશન કે નહીં કોઈ આડઅસર, છતાં 100% ફાયદો આપતી અદ્ભુત થેરાપી, જેમાં પગનો દુખાવો, ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, ખભા ગરદનનો દુખાવો, પગમાં લોહીના ગઠ્ઠા, ઝણઝણાટી, ગોટલા ચડવા, સોજા ચડવા, નસો દબાતી, નસો ખેંચાતી, BP, ડાયાબિટીસ, પેરાલિસિસ, સાયટિકા, થાઇરોઇડ, સંધિવા, ગઠિયોવા, ચિકનગુનિયા, ચરબીના ગઠ્ઠા, ગેસ, એસિડિટી, કબજિયાત, પેટની ચરબી, સ્નાયુનો દુખાવો, સાંધાનો દુખાવો, હાથ પગમાં ખાલી ચડવી, ડિપ્રેશન, અનિંદ્રા જેવા જટિલ રોગોમાં આ થેરાપી દ્વારા 100% ફાયદો મેળવો. આ ટ્રીટમેન્ટના મુંબઈ અને દિલ્હી જેવા શહેરોમાં 1 સિટિંગના 300 રૂપિયા લેવામાં આવે છે, જ્યારે જામનગર શહેરના રહીશો માટે તદ્દન ફ્રી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. તો આજે જ આપના હઠીલા રોગોના છુટકારા માટે અચૂક મુલાકાત લો. નમ્રતા વેલનેસ સેન્ટર, બ્રાન્ચ 1, પટેલ કોલોની, શેરી નંબર 2, બેંક ઓફ બરોડાની બાજુમાં, જામનગર. 5 KK એવન્યુ કોમ્પ્લેક્સ, 80 ફૂટ રોડ, મેહુલ નગર, જૈન દેરાસરની સામે, જામનગર. ડોક્ટર ડાંગરની હોસ્પિટલ પાસે, ઓકવાળ કોલોની, શેરી નંબર 1, કોર્નર, જોલી બંગલો વિસ્તાર, સુમેર ક્લબ રોડ, જામનગર. નિસંતાન દંપતીઓ માટે એક આશાનું કિરણ, સિદ્ધિવિનાયક IVF અને ચિલ્ડ્રન હોસ્પિટલ, જામનગર. 35 વર્ષથી સ્ત્રી રોગ નિષ્ણાંત તરીકે બહોળો અનુભવ ધરાવતા અને નિષ્ણાંત ઇન્ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ ડોક્ટર ગાયત્રી ઠાકર લેપ્રોસ્કોપી, IUI, IVF, ICSI જેવી ટેસ્ટ ટ્યુબ બેબી ટેકનિકનો ઉપયોગ કરી નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ માટે ભારે સફળતા મેળવેલ છે. લગ્નના 2 વર્ષ પછી પણ જો સંતાન ના થાય તો તેના ઘણા કારણો હોઈ શકે, જેમ કે કોથળીનું મુખ બંધ હોવું અને ફાઇબ્રોઇડ ગાંઠ જેવા અન્ય પ્રશ્નો, ફિલિપિન ટ્યુબ બંધ હોવી અથવા ફૂલેલી હોવી, અંડાશયની સિસ્ટ જેવી તકલીફ, PCOS જેવા હોર્મોનના પ્રોબ્લેમ, પુરુષોમાં શુક્રાણુની કમી, દંપતીના અંગત પ્રોબ્લેમ્સ જેવા કે સંબંધ થવામાં તકલીફ, પુરુષોને મૂંઝવતા અન્ય પ્રશ્નો માટે સિદ્ધિવિનાયક IVF હોસ્પિટલમાં ડોક્ટર ગાયત્રી ઠાકર દ્વારા સરળ, અંગત અને પરિણામલક્ષી અભિગમ દ્વારા સુંદર પરિણામો મળે છે. IVF ટેકનોલોજી એક વિકસિત પદ્ધતિ છે જે ટેસ્ટ ટ્યુબ બેબીના નામથી પ્રચલિત છે. સંતાન પ્રાપ્તિના નિદાન અને સારવાર માટે એડવાન્સ લેપ્રોસ્કોપી અને હિસ્ટ્રોસ્કોપી સિદ્ધિવિનાયક હોસ્પિટલમાં થાય છે. સિદ્ધિવિનાયક IVF એન્ડ ચિલ્ડ્રન હોસ્પિટલ, ડોક્ટર ગાયત્રી સુરેશ ઠાકર, ઇન્કમટેક્સ ઓફિસની સામે, પંડિત નહેરુ માર્ગ, KD જ્વેલર્સ વાળી ગલી, જામનગર. વિરામ બાદ આપ સર્વે દર્શકોનું ફરી સ્વાગત છે. હવે જોઈએ જામનગરની વર્તમાન હલચલ અને આજની અવસાન નોંધ. કાલાવડના રવૈસિયા ગામમાં શ્રમિક પરિવારની 3 વર્ષની બાળકીનું કૂવામાં પડી જતા મોત. જામનગરના શાહનવાઝ, બસીર મિયા સોહરબદી તથા રોહિત જેઠાભાઈ બદિયાણીને ચેક પરતના કેસમાં 2-2 વર્ષની સજાનો હુકમ. જામનગરમાં વાહન દલાલ શરદ હિમાંશુભાઈ ટાંકને ચેક પરતના કેસમાં 1 વર્ષની સજાનો હુકમ થયો છે. યાત્રાધામ દ્વારકા શહેરમાં 26 સ્થળોએ ટ્રાફિક પોલીસ માટે બૂથ ઊભા કરવામાં આવશે. કાલે મંગળવારે પવિત્ર પુરુષોત્તમ મહિનાની પૂર્ણિમા હોવાથી યાત્રાધામ દ્વારકા ખાતે શ્રદ્ધાળુઓનો પ્રવાહ ઉમટ્યો હતો. દ્વારકાની PVM ગર્લ્સ હાઈસ્કૂલમાં વર્ષો પછી આચાર્યની ખાલી જગ્યા ભરવામાં આવી.
જામનગરના ગાંધીનગર રોડ પર વિજયસિંહ ખુમાનસિંહ જેઠવા નામના યુવાન પર દિવ્યરાજસિંહ વાળા નામના શખ્સે હુમલો કર્યાની ફરિયાદ થઈ છે. ખંભાળિયા નજીકના સલાયાની રેફરલ હોસ્પિટલમાં માત્ર એક જ ડોક્ટર. આ હોસ્પિટલમાં દરરોજ 500 જેટલા દર્દીઓ આવે છે. જામનગરના પૂર્વ મેયર કનકસિંહ જાડેજાએ જણાવ્યું છે કે રેલવે સ્ટેશન નજીકની કેનાલ પાસે બનાવવામાં આવેલો સિમેન્ટ રોડ નબળો છે. જામનગરના જીતેન્દ્ર જગદીશ ચાવડા ઉર્ફે જયલો તથા વિમલ તુલસી પમનાણી નામના બે શખ્સોની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે. 63 વર્ષના દીપકભાઈ હર્ષદરાય પંડ્યા તે કલ્પનાબેન વ્યાસના પતિ તથા નિધિબેન અને જયમીનભાઈના પિતાનું અવસાન થયું છે. ચિમનલાલ છગનલાલ ટંકારિયાના પત્ની ભાવનાબેન તે રાજુભાઈ સ્વર્ગવાસી રવિન્દ્રભાઈ હિતેશભાઈ ગીતાબેન તથા સંગીતાબેનના માતાનું અવસાન થયું છે. કિરીટસિંહ ભવાનસિંહ જાડેજા તે જોરુભા હઠીસિંહ તથા ઘનશ્યામસિંહના નાના ભાઈનું અવસાન થયું છે. જીટીપીએલ જામનગર ન્યૂઝમાં ફરી જોઈએ આજના મુખ્ય સમાચાર. રામ મંદિરનું ઉદ્ઘાટન જાન્યુઆરીમાં વડાપ્રધાનને તારીખ મોકલતા ટ્રસ્ટીઓ. ભારતીય શેરબજારમાં આજે બુધવારે સેન્સેક્સમાં જોવા મળતો 676 પોઈન્ટનો ઘટાડો. દબાણ હટાવો ઓપરેશન કરવા ગયેલ એસ્ટેટ અધિકારી અને કોંગ્રેસના કોર્પોરેટર વચ્ચે થતી ઉગ્ર બોલાચાલી. જામનગરના મહાલક્ષ્મી વિસ્તારમાં બે રહેણાંક મકાનમાં ચોરીની ઘટનાઓ બનતા રહેવાસીઓ ચિંતિત. કાલાવડની પ્રોફેશનલ જુગાર ક્લબમાંથી 21 જુગારીઓને રૂપિયા 33.79 લાખના મુદ્દામાલ સાથે ઝડપી લેતી જામનગર ક્રાઇમ બ્રાન્ચ. આજના સમાચાર પૂર્ણ થયા. ફરી મળીશું આવતીકાલે જીટીપીએલ જામનગર ન્યૂઝમાં. ત્યાં સુધી અમારી ટીમને રજા આપશો. નમસ્કાર.